ગઈકાલે આપણે જે ટોપિકને જ્યાંથી છોડેલો ત્યાંથી આજની શુભ શરૂઆત કરીએ મિત્રો. કાલે આપણે એક સંકરણ પ્રયોગ અને પછી એના આધારે દ્વિસંકરણ પ્રયોગ એ ભણેલા હતા મિત્રો. ખૂબ મજા પડી ગઈ ને? દ્વિસંકરણ પ્રયોગની અંદર યાદ હોય તો આપણે બે લક્ષણોનો એકસાથે અભ્યાસ કરેલો હતો મિત્રો. અને એ બે લક્ષણો કયા હતા મિત્રો? તો કે વટાણાના બીજનો રંગ અને એના બીજનો આકાર. ગોળાકાર બીજ કે ખરબચડી સપાટી ધરાવતું બીજ અને સાથે સાથે પીળા રંગનું બીજ કે લીલા રંગનું બીજ. બરાબર કયું હશે એનો આપણે ઇન ડિટેલ અભ્યાસ ગઈકાલે કરેલો. મિત્રો આજે આપણે એક ગઈકાલના દ્વિસંકરણ પ્રયોગના આધારે એક નિયમ જોવાનો છે. અને એ જે નિયમ છે એ નિયમ કયો? તો કે લો ઓફ ઇન્ડિપેન્ડન્ટ અસોર્ટમેન્ટ. મિત્રો એ જે રૂલ છે લો ઓફ ઇન્ડિપેન્ડન્ટ અસોર્ટમેન્ટ, તો એના વિશે અત્યારે ચર્ચા કરીશું. ગઈકાલનો જે ફરીથી કહું છું, ગઈકાલનો જે દ્વિસંકરણનો પ્રયોગ હતો મિત્રો, એ દ્વિસંકરણના પ્રયોગના આધારે લો ઓફ ઇન્ડિપેન્ડન્ટ અસોર્ટમેન્ટ, ઇટ મીન્સ કે મુક્ત વિશ્લેષણનો નિયમ મિત્રો. હા, એના વિશે આપણે અત્યારે અભ્યાસ કરવાનો છે મિત્રો. તો દ્વિસંકરણ આધારિત દ્વિસંકરણ પ્રયોગ આધારિત નિર્ણય કયો નિયમ આપેલો એવું પૂછવામાં આવે તો તમારી પાસે આન્સર હોવો જોઈએ મુક્ત વિશ્લેષણનો નિયમ. જુઓ દ્વિસંકરણ પ્રયોગ આધારિત નિયમ. કયો નિયમ મિત્રો? તો કે એ છે લો ઓફ ઇન્ડિપેન્ડન્ટ assortment. જેને આપણે ગુજરાતીની અંદર મુક્ત વિશ્લેષણનો નિયમ કહીએ છીએ મિત્રો. મિત્રો આ મુક્ત વિશ્લેષણનો નિયમ શું કહેવા માંગે છે? તો કે મુક્ત વિશ્લેષણનો નિયમ યાદ કરો. દ્વિસંકરણ પ્રયોગ ગઈકાલે તમે જે દ્વિસંકરણ પ્રયોગ ભણેલા હતા મિત્રો, એને જુઓ અત્યારે તો ખ્યાલ પડશે કે એકી સાથે બે જુદા જુદા લક્ષણો માટેના ટ્રેટ્સ જે છે એક સાથે હાજર હતા, પરંતુ બે એકબીજાને ક્યારે ઇન્ટરફિયર કરતા નહોતા. મિત્રો રંગ માટે જવાબદાર, બીજના રંગ માટે જવાબદાર જનીન, ફોર એક્ઝામ્પલ કેપિટલ Y, પીળા રંગ માટે જવાબદાર જનીન છે, અને એના આકાર માટે જવાબદાર જનીન જે છે ગોળ હોવું કે ખરબચડી સપાટી. બરાબર, તો અહીંયા તમને દેખાય છે કે સમયુગ્મી બંને જનીનો જે છે એ કેવા છે? હોમોઝાયગસ, સમયુગ્મી છે મિત્રો. હું તમને એ કહેવા માંગુ છું મુક્ત વિશ્લેષણનો નિયમ એ વાતને સમજાવે છે કે બે જુદા જુદા લક્ષણો માટે જવાબદાર જનીનોની જોડ, બે જુદા જુદા લક્ષણો, મિત્રો આ રંગ માટે જવાબદાર જનીનોની જોડ છે, આ આકાર માટેના એની સપાટી માટેના જવાબદાર જનીનોની જોડ છે મિત્રો. તો બે જુદા જુદા લક્ષણો માટે જવાબદાર જનીનોની જોડ એકબીજાથી સંપૂર્ણપણે સ્વતંત્ર વર્તે છે મિત્રો. માટે એને કહેવામાં આવે છે ઇન્ડિપેન્ડન્ટ એસોર્ટમેન્ટ. ઇન્ડિપેન્ડન્ટ એટલે શું યાદ છે તમને? યસ, ઇન્ડિપેન્ડન્ટ એટલે કે સ્વતંત્ર હોવું. કોનાથી સ્વતંત્ર? તો કે એ જનીન છે એ એની સાથેના અન્ય જનીનોથી કેવો છે? સ્વતંત્ર રીતે વર્તે છે મિત્રો. આવું કોણે કીધેલું?
મેન્ડેલે દ્વિસંકરણ પ્રયોગ આધારિત નિયમ ખરો, પણ કેનો નિયમ મિત્રો? તો કે મેન્ડેલેનો નિયમ. દ્વિસંકરણ પ્રયોગ આધારિત મેન્ડેલેનો નિયમ ભૂલવાનું નથી. મિત્રો એક સંકરણ પ્રયોગના આધારે મેન્ડેલે જે બે નિયમો આપેલા હતા, યાદ કરો જો જરા. યસ રાઈટ. લો ઓફ ડોમિનન્સ એટલે કે પ્રભાવીપણાનો સિદ્ધાંત, અને બીજો હતો બોલો વિશ્લેષણનો નિયમ, લો ઓફ સેગ્રીગેશન. રાઈટ. તો એ બે નિયમો હતા. એ બે નિયમો કયા પ્રયોગના આધારે મેન્ડેલે આપેલા? તો કે એક સંકરણ પ્રયોગના આધારે આપેલા હતા. આજનો જે નિયમ છે લો ઓફ ઇન્ડિપેન્ડન્ટ અસોર્ટમેન્ટ એટલે કે મુક્ત વિશ્લેષણનો નિયમ, એ મેન્ડેલે આપેલો ખરો, પણ કયા પ્રયોગના આધારે? તો કે દ્વિસંકરણ પ્રયોગ આધારિત. એટલે કે દ્વિસંકરણ પ્રયોગ કર્યા પછી એમણે આ સિદ્ધાંત આપેલો હતો. શું છે સિદ્ધાંતમાં? તો કે બે જુદા જુદા લક્ષણો માટે જવાબદાર જનીનોની જોડ એકબીજાથી સ્વતંત્ર વર્તે છે મિત્રો. એટલે શું સ્વતંત્ર વર્તવું? એટલે તો કે સ્વતંત્ર વર્તવું એટલે એવું કે પીળા રંગ માટે જવાબદાર જનીન હોય, એ જનીન એના આકાર માટે જવાબદાર જનીનથી સંપૂર્ણપણે સ્વતંત્ર છે. એનો એવું બની શકે પીળા રંગનું જનીન હોય તો પણ એનો આકાર જે છે એ ખરબચડી સપાટી હોય મિત્રો. એટલે તો આપણને કાલના પરિણામો મળેલા હતા. યાદ કરો ગઈકાલનું પુનેટ સ્ક્વેર કાઢો, એની અંદર તમને આવું પરિણામ બી મળ્યું હતું. યાદ હોય તો કેપિટલ Y y સ્મોલ r. યાદ આવે છે મિત્રો? ઇટ મીન્સ કે બીજનો રંગ પીળો હોય તો એવું ફરજિયાત નથી, જરૂરી નથી કે બીજનો આકાર ગોળ જ હોય. બીજનો રંગ પીળો હોય પણ એનો આકાર, એની સપાટી જે છે ઈ wrinkled એટલે કે ખરબચડી સપાટી હોઈ શકે મિત્રો. અને એવું બી જરૂરી નથી કે ગોળાકાર બીજ હોય તો એનો રંગ પીળો જ હોવો જોઈએ મિત્રો. એવું જરૂરી નથી. સમજાય છે? ગોળાકાર બીજ હોય, બીજ ગોળાકાર હોઈ શકે. આવું બીજ બી આપણને મળ્યું. બીજ ગોળાકાર હોય પણ બીજનો રંગ કેવો હોય મિત્રો? લીલો. તો લીલા અને પીળા, લીલા બીજ અને ગોળાકાર બીજ. યાદ આવે છે મિત્રો? આ પ્રયોગ આ સિદ્ધાંતના આધારે એમણે આ વાત કરેલી. એ સિદ્ધાંત આધારિત શું? તો કે આ પ્રયોગ આધારે એને સિદ્ધાંતમાં એ વાત કરેલી કે જુદા જુદા લક્ષણો માટે જવાબદાર જનીનો એકબીજાથી સ્વતંત્ર વર્તે છે મિત્રો. એને એકબીજા સાથે કંઈ લેના દેના નથી. રંગ માટે જવાબદાર જનીનનું આકાર માટેના જવાબદાર જનીનો સાથે એટેચ્ડ લિંકેજ હોતું નથી. આવું કોણે કીધેલું? મેન્ડેલે. પરંતુ મેન્ડેલેનો આ નિયમ આગળ જતા ખોટો પડશે, પાકો પડવાનો છે. પરંતુ એમણે શરૂઆતમાં એમણે જે આ પાયસમ સટાઈવમ એટલે કે ગાર્ડન પીસ જે છે એના બગીચામાં ઉગાડેલા જે વટાણાના છોડ છે એમાં પ્રયોગ કરીને આ નિયમો આપેલા છે મિત્રો. પરંતુ આ જ નિયમ આગળ જતા આ લો જે છે એ બ્રેકડાઉન થશે. આ સિદ્ધાંતને આગળ જતા ઘણા વૈજ્ઞાનિકો છે જેને ખોટા પાડશે. રાઈટ. તો સારું મિત્રો, હવે આગળ જોઈએ. આ નિયમ આપણે ભણી લીધો એટલે કે ડાયહાઇબ્રિડ ક્રોસ મેથડ જે હતી, દ્વિસંકરણ પ્રયોગ જે મેન્ડેલેનો હતો એ અત્યારે પૂરો થયો. એના આધારે આપેલો સિદ્ધાંત પણ આપણે જોઈ લીધો. હવે વાત આવે છે મિત્રો, મેં કાલે તમને કીધું હતું કે હું તમને ટ્રાયહાઇબ્રિડ ક્રોસ એના વિશેની ચર્ચા કરીશ. બરાબર? ટ્રાયહાઇબ્રિડ ત્રિસંકરણ, ત્રણ સંકરણ. એક સંકરણ જોઈ ગયા મોનોહાઇબ્રિડ ક્રોસ, દ્વિસંકરણ જોઈ ગયા ડાયહાઇબ્રિડ ક્રોસ. હવે વાત આવે છે ત્રિસંકરણ ટ્રાયહાઇબ્રિડ ક્રોસ મિત્રો. અને એના વિશે તમે કાલે બહુ જ આમ ઈગરલી વેઇટેડ હશો, પણ જુઓ સાવ સહેલું છે, સાવ ઈઝી છે. તમને એમ થશે સર ટેક્સ્ટ બુકમાં તો ક્યાંય ત્રિસંકરણ નથી, ન હોય તો મૂંઝાતા નહીં.
આપણે ત્રિસંકરણ કરવું છે, ભણવું છે. જો ત્રિસંકરણ પ્રયોગ, ટ્રાયહાઇબ્રિડ ક્રોસ. મિત્રો ટ્રાયહાઇબ્રિડ ક્રોસ નામ સાંભળતા તમને એટલી તો ખબર પડી ગઈ કે સર દ્વિસંકરણમાં બે લક્ષણો ઉપર, એક સંકરણમાં એક લક્ષણ ઉપર, તો ત્રિસંકરણમાં ત્રણ લક્ષણો ઉપર એકી સાથે ફોકસ કરવાનું નામ. રાઈટ છો મિત્રો? એક સાથે ત્રણ લક્ષણો ઉપર ફોકસ કરીને આપણે અભ્યાસ કરી શકીએ. હા, કરી શકીએ. તો એવા સંકરણ પ્રયોગને ત્રિસંકરણ પ્રયોગ કહેવાય કે જેમાં એકી સાથે ત્રણ લક્ષણોના જનીનો, ત્રણ લક્ષણો માટે જવાબદાર જનીનોને ધ્યાનમાં રાખીને પ્રયોગ કરવામાં આવે મિત્રો. તો એ જે છે એ ના એક્ઝામ્પલ તરીકે આપણે એક એક્ઝામ્પલ એવું લઈએ, ગઈકાલનું હતું એમાં જોડી દઈએ. ફોર એક્ઝામ્પલ ગઈકાલે વટાણાના બીજનો પીળો રંગ, પછી વટાણાના બીજનો આકાર, સાથે સાથે એ જ વટાણાના છોડની ઊંચાઈ. બરોબર? આ ત્રણ લક્ષણોને એક સાથે આપણે જોઈએ, અભ્યાસ કરીએ. આ ત્રણ લક્ષણોનો એક સાથે અભ્યાસ કરવો હોય મિત્રો તો તમે જાણો છો મેન્ડેલની મેથડ શું છે, પ્રોસિજર શું છે. તો કે પિતૃ તરીકે હંમેશા પેરેન્ટલ પ્લાન્ટ્સ પી તરીકે હંમેશા કોની પસંદગી થાય છે? તો કે સમયુગ્મી. બરોબર? તો અહીંયા જો સમયુગ્મી છે આ બધા જ, કેપિટલ Y Y, કેપિટલ R R, કેપિટલ T T, સમયુગ્મી છે. એવી જ રીતે સમયુગ્મી પ્રભાવી છે તો એવા સમયુગ્મી પ્રચ્છન્ન લેશું, સ્મોલ y y, સ્મોલ r r and સ્મોલ t. આ છોડ કેવો છે મિત્રો? તો કે પીળા બીજ, પીળા અને ગોળ બીજ અને ઊંચો છોડ છે. આ જે છોડ છે એ કેવો છે? તો કે લીલા અને ખરબચડા બીજ અને નીચો છોડ છે. એક સાથે ત્રણ લક્ષણો પર ધ્યાન આપીને ફોકસ કરીને સંકરણ કરે છે મિત્રો. તો હવે પરિણામી F1 પેઢી શું પ્રાપ્ત થશે? મિત્રો તમે જાણો છો આના નર જન્યુ લઈએ, આના નર જન્યુ લઈએ, આના માદા જન્યુ લઈએ અને એનું સંકરણ કરાવીએ તો પોસિબિલિટી શું બને મિત્રો? આના નર જન્યુ મને કહો છો કયા પ્રકારનો બને? યાદ કરો સર કે જન્યુ મેળવવા માટેની તમે મેથડ કીધી હતી. કઈ મેથડ હતી મિત્રો? તો કે જન્યુઓ કેટલા પ્રકારના બનશે એના માટેની એક બેસ્ટ વે હતી જન્યુના પ્રકાર બરાબર 2n, જ્યાં n એટલે શું હતું મિત્રો? વિષમયુગ્મી જોડની સંખ્યા. તો મિત્રો અહીંયા કયો તો કે વિષમયુગ્મી જોડની સંખ્યા છે? નથી. એનો મતલબ 2 ની 0 ઘાત. અને 2 ની 0 ઘાત એટલે જાણો છો 1 થઈ જાય. બરોબર? એટલે જન્યુઓ કેટલા હશે? 1 હશે માત્ર. તો રાઈટ એક જ કોને કયો? કેપિટલ Y, કેપિટલ R, કેપિટલ T. તો આના જન્યુ જે છે એ કેવા બને? નર જન્યુ આના લેવા છે આપણે. તો આના નર જન્યુઓ Y, R, T. આવા જ નર જન્યુ બને. હો મિત્રો, આ સિવાય બીજા એક પણ પ્રકારના ન બની શકે. આ છોડમાંથી આપણે માદા જન્યુ લેવા છે મિત્રો. સેમ થિયરી અપનાવો. જન્યુના પ્રકાર બરાબર 2 ની n ઘાત. n એટલે વિષમયુગ્મી જોડની સંખ્યા. છે કે વિષમયુગ્મી એક પણ નથી. 2 ની 0 ઘાત. એક જ પ્રકારના જન્યુ મળશે મિત્રો. માદા જન્યુ કેવા મળે? તો કે સ્મોલ y, સ્મોલ r, t. રાઈટ ફ્રેન્ડ્સ? તો હવે આ જન્યુઓ મળે એટલે કે આ જન્યુઓ મળી એનું ફલન થાય અને F1 પેઢીની પરિણામી સંતતિ શું પ્રાપ્ત થાય મિત્રો? આ બંનેનું ફલન કરાવો તો શું થયું પરિણામ? તો કે કેપિટલ Y, સ્મોલ y, કેપિટલ R, સ્મોલ r, કેપિટલ T, સ્મોલ t. મિત્રો આ પરિણામી પેઢી F1 પેઢીની જે ઓફસ્પ્રિંગ્સ છે એટલે કે એની સંતતિ જે છે એ બધી જ પીળા બીજ,
ગોળાકાર બીજ અને ઊંચાઈ ધરાવતો છોડ હશે. રાઈટ છે મિત્રો? તો આ F1 પેઢીનું પરિણામ. જો હવે F1 પેઢીનું યાદ કરો, જીનોટાઇપ એક સરખો બધાનો 16 મળે આ પ્લાન્ટ્સ, તો 16 એ 64 મળે, અત્યારે 64 મળશે, તો 64 એ 64 જે છોડ છે એ બધાનો ફિનોટાઇપ પણ એક સરખો અને જીનોટાઇપ પણ એક સરખો મિત્રો. તો હવે તમને પ્રશ્ન થાય કે સર F2 પેઢી આપણે મેળવી હશે તો F2 પેઢીમાં તો કેવડું મોટું કોષ્ટક બનશે, કારણ કે દ્વિસંકરણમાં 16 મેળવ્યા હતા, તો હજી આ આનાથી વધુ જાય, ત્રિસંકરણ થાય, એટલે કે યસ રાઈટ મિત્રો, 4 નો ઘન ચોકે ચોકે 16 ચોકું 64 તમારે ઓફસ્પ્રિંગ્સ ગણવાના કરવા ના જરૂર નથી મિત્રો. કેમ જરૂર નથી સર? જરૂર એટલા માટે નથી મિત્રો, મેં કાલે તમને ફોર્મ્યુલા સમજાવ્યો છે. આપણે તો F2 પેઢીનો જીનોટાઇપ રેશિયો કેટલો અને ફિનોટાઇપ રેશિયો કેટલો ઈ જાણવાનું છે મિત્રો. અને ઈ જાણવા માટે ચોખ્ખું દોરવાની જરૂર નથી. તો શું કરશું? જો યાદ કરો કાલનું સૂત્ર. F2 પેઢી માટે શું થાય? F2 પેઢી મેળવવા F2 પેઢી મેળવવા માટે શું કરવું? તો કે F2 પેઢી મેળવવા F1 પેઢીનું સ્વફલન કરાવતા, બરાબર? મેળવવા F1 પેઢીનું પ્રાપ્ત પરિણામ શું હશે? તો કે F2 પેઢીનો ફિનોટાઇપ રેશિયો એટલે કે સ્વરૂપ પ્રકાર મિત્રો. સ્વરૂપ પ્રકાર PR એટલે ફિનોટાઇપ રેશિયો, સ્વરૂપ પ્રકાર શું હોય મિત્રો? જરાક ફોર્મ્યુલાને યાદ કરો, શું કરવાનું હતું? તો કે એનો સ્વરૂપ પ્રકાર બરાબર યાદ કરો. હવે દ્વિસંકરણ અથવા તો આપણે એક સંકરણનો જે ફિનોટાઇપ રેશિયો હતો F2 પેઢી માટેનો યાદ હોય તો 3:1 હતો મિત્રો. યાદ આવે છે આ ફોર્મ્યુલા? એની n ઘાત કરવાની હતી મિત્રો, અને મેં ત્યારે તમને કીધું હતું n બરાબર શું લેવાનું? તો કે n બરાબર જે પિતૃઓ છે એની જોડ, એટલે કે એક સંકરણ હતું તો એક જ પ્રકારના જન્મ હતા, તો એની એક ઘાત આવતી હતી, 3:1 પરિણામ મળતું હતું. જો એમાં એક સાથે બે લક્ષણોને ફોકસ કરવાના હતા તો n તરીકે આપણે 2 લેતા હતા મિત્રો, એટલે 3:1 ની 2 ઘાત હતી અને એનું પરિણામ 9:3:1 આપણને મળ્યું મિત્રો. આ વખતે અત્યારે આપણે n તરીકે શું લેવાનું છે? 3 લેવાના છે મિત્રો, તો એનો મતલબ થશે આવું મળશે તમને 3:1 ની 3 ઘાત મિત્રો. અને 3:1 ની 3 ઘાત હોય મિત્રો તો તમે આવું કરી શકો 3:1 ની 2 ઘાત. આમ સાદું રૂપ આપીએ મિત્રો, અને 3:1 ની 2 ઘાત નું પરિણામ તો આપણે મળી ગયું છે, યાદ છે તમને? 9:3:1. હવે માત્ર એની સાથે આનો જ ગુણાકાર કરવાનો છે મિત્રો, અને ગુણાકાર કરતા જાવ એટલું પરિણામ મળશે. શું પરિણામ મળશે જુઓ? તો કે આનું જે પરિણામ પ્રાપ્ત થાય એ આવું હશે કઈ. આ પેલા 3 ને આપણે બધા જ સાથે ગુણતા છે, તો 3 * 9 = 27, 3 * 9, 3 * 9, 3 * 3. હવે એક ને ગુણતા જાવ મિત્રો તો 1 * 9 = 9, 1 * 3, વળી પાછા 1 * 3 અને 1 * 1. મિત્રો આનો સ્વરૂપ પ્રકારનો રેશિયો મિત્રો, જો યાદ રાખજો, હું સ્વરૂપ પ્રકાર કહું છું. PR ફિનોટાઇપ રેશિયો એ શું હશે? તો કે 27:9:9:3:9:3:3:3:1. મળી ગયું, આપણું કામ થઈ ગયું મિત્રો.
આખું ચોખ્ખું દોરવાની કઈ જરૂર નથી અને મિત્રો નીટના પેપરમાં ચોખ્ખા દોરવા નો દેખાય હો. હા. હવે તમને એમ થાય સર જનીન પ્રકાર મેળવવા હોય તો સેમ ટેકનિક મિત્રો. આ સ્વરૂપ પ્રકાર સમજાઈ ગયું તમને, જનીન પ્રકાર જોઈએ આપણે. F2 પેઢીનો જનીન પ્રકાર એટલે કે જીનોટિક એટલે જીનેટિક રેશિયો, બરાબર, GR. તો એનો જીનોટાઇપ રેશિયો જે છે GR જે છે એ કેટલો થશે? તો કે A જે છે એનું પરિણામ યાદ કરો મિત્રો. એનું સૂત્ર શું હતું? તો કે 1/2/1. યાદ આવે છે મિત્રો? એની n ઘાત લેવાની હતી મિત્રો. અને અહીંયા પણ n તરીકે સેમ સ્થિતિ 3 લેશું આપણે. મિત્રો આને પણ આમ ખોલી શકાય અને આમ કહી શકાય. શું? તો કે 1/2/1. એની 2 ઘાતની તો તમને ખબર છે ને, ગુણ્યા ખાલી 1/2/1 આટલું જ કરવાનું છે. શું હતું આનું પરિણામ યાદ કરો? આવું કંઈક યાદ હોય તો 4/2/2/2/1/1/1 એને ગુણ્યા મિત્રો કરતા જાઓ. હવે શું કરવાનું? આ એક ને આની સાથે ગુણતા જાઓ બધા સાથે હો. થોડું લાંબુ થશે પણ કરતું જવાનું. આ એક ને આ બધા હારે ગુણતા જાવ, બરોબર? એટલે આના આવશે રાઈટ છે તો એ તો એમનું થઈ ગયું, એ આપણે એમનું મૂકી દઈએ. એક નાના વડે ગુણીએ એટલે મિત્રો આ જ પરિણામ આવે. હવે શું કરવાનું? તો કે હવે 2 નો મારો આવ્યો, 2 ને આ બધા સાથે ગુણતા જાવ. તો શું આવ્યું પરિણામ? તો કે 2 ચોકુ 8. આ બધાને ડબલ લખતું જવાનું, બરોબર? તો 8/4/4/4/4. સમજાય છે મિત્રો? હું આ 2 ને ગુણું છું આની સાથે. 2 × 4 8, 2 × 2 4, 2 × 2 4, 2 × 2 4. સમજાય? ઓકે. તો અને હવે 2 × 1 બરાબર 2 2 2 અને વળી પાછું કોની સાથે ગુણવાનું છે મિત્રો? હવે એકનો વારો આવ્યો, જે છે જે હતું એમને લખતું જવાનું છે, બરોબર? વળી પાછું 4/2/2/2/1/1/1. મિત્રો તમને દેખાય તો અહીંયા 1 2 3 4 5 6 7 8 ને 9. આવું 9 એક વખત નહીં હો મિત્રો, 9 3 વખત, એટલે કે 9 તરી 27 પ્રકારના જીનોટાઇપો મળે. જનીન પ્રકાર કેટલા મળ્યા મિત્રો? 27. સમજાય છે મિત્રો? ઓકે, ડન. તો જો મિત્રો આ એક ફોર્મ્યુલા તમે યાદ રાખેલો હોય ફિનોટાઇપ રેશિયોનો 3/1 ની n ઘાત, જીનોટાઇપ રેશિયોનો 1/2/1 ની n ઘાત. n તરીકે શું લેવાનું? તો કે કેટલા વિરુદ્ધ જુદા જુદા લક્ષણોનો તમે અભ્યાસ કરો છો. એક ના કરતા હો 1, 2 ના કરતા હો 2, એક સાથે 3 નો અભ્યાસ કરતા હો 3. બસ આટલું કરો એટલે તમને ટ્રાય હાઇબ્રિડ ક્રોસ એનું ફિનોટાઇપ જીનોટાઇપ બધું જ મળી જાય. પાકું છે? સારું. હવે આપણે મેન્ડેલના પ્રયોગ આધારિત જે ટેસ્ટ ક્રોસ છે એ ટેસ્ટ ક્રોસ વિશે આમ પાછળની માહિતીની ટર્મિનોલોજી સમજવા માંડી હતી, પણ છતાં મને લાગ્યું ઘણાની ક્વેરી હતી સર ટેસ્ટ ક્રોસિંગ હજી એક વખત કરાવજો અને વિથ એક્ઝામ્પલ કરાવજો જેથી ડીપમાં જઈ શકાય. તો આજે બે ક્રોસ કરાવી દઉં છું. ટાઈપ ઓફ ક્રોસ, સંકરણ, બરાબર? હું તમને એ સમજાવવા માંગુ છું. હવે આપણે જોવાના છે ટાઈપ ઓફ ક્રોસિંગ જે તમારે નીટમાં આમાંથી ઘણા બધા ક્રોસિંગ એવા છે જે તમારે ટેક્સ્ટ બુકમાં નથી આપેલા, પણ જીનેટિક્સ ને બહુ સારી રીતે સુઘડતાથી સમજવે મિત્રો તો આ ટર્મિનોલોજી જરાક વધારે ડીપમાં સમજવી સારી છે.
તો પેલું છે ટેસ્ટ ક્રોસ, કસોટી સંકરણ, બરાબર? કસોટી જિંદગી કે નહીં, કસોટી સંકરણ की, ઓકે? ચલો તો ઘણાને એમ થતું છે સાહેબ કસોટી જિંદગી की ક્યાં યાદ કરાવો છે, આ લોકડાઉન માં મરી ગયું એ બંધ થઈ ગયું, બરાબર? પણ આપણે અહીંયા કસોટી સંકરણ ભણીએ તો એ ટેસ્ટ ક્રોસ જે છે એટલે શું મિત્રો, સાવ દેશી ભાષામાં તમને અંગ્રેજીમાં કહું છું પણ દેશી રીતના સમજાઈ જશે. જુઓ તો કે ઇટ્સ અ મેથડ ટુ find out the unknown genotype. આ એની મેથડ છે કેના માટે ઉપયોગ થાય તો કે ટુ ફાઇન્ડ આઉટ ધી અનનોન જીનોટાઇપ. કોઈ અનનોન ઓર્ગેનિઝમ્સ તમને મળ્યો, અનનોન કોઈ વનસ્પતિ મળી જેનો જીનોટાઇપ તમે ન જાણતા, એનું આપણે જનીન પ્રકાર શું છે ઈ જાણવું હોય, ઈ સમજવું હોય એના માટેની આ મેથડ છે. શું કરવાનું મિત્રો, કાઈ જ નહીં, સિમ્પલ ફોર્મ્યુલા એના માટે પણ શું તો કે અનનોન નું અનનોન સજીવ જે છે જેનો આપણે જીનોટાઇપ નથી જાણતા એના માટે અનનોન શબ્દ વપરાયો છે, યાદ રાખજો. તો એ અનનોન સજીવનું ક્રોસિંગ કરવાનું મિત્રો, નું સંકરણ કોની સાથે મિત્રો તો કે પ્રચ્છન્ન લક્ષણ ધરાવતા સમયુગ્મી સજીવ સાથે. અનનોન સજીવનું સંકરણ પ્રચ્છન્ન લક્ષણ યુક્ત સમયુગ્મી હોવો જોઈએ, બરાબર? એ સજીવ સાથે આપણે સંકરણ કરાવશું મિત્રો, એના આધારે જે પરિણામ મળે એ કસોટી સંકરણનું પરિણામ હશે. ન મજા આવી, મને ખ્યાલ છે. ચાલો એક્ઝામ્પલ લઈએ. જો એક્ઝામ્પલ તરીકે માનો કે હું તમને એમ કહું કે વટાણાનો જ એક ઊંચો છોડ છે મિત્રો. કેવો છોડ? ઊંચો છોડ. પણ આપણે એનો જનીન પ્રકાર જાણતા નથી. વટાણાનો છોડ ઊંચો હોય, વટાણાનો ઊંચો છોડ છે, પણ એનો જનીન પ્રકાર આપણે જાણતા નથી મિત્રો. એનો જનીન પ્રકાર આઈધર કેપિટલ ટીટીપી હોઈ શકે અથવા કેપિટલ ટી સ્મોલ ટીપી હોઈ શકે. હવે એ તમે જાણો છો બહુ સારી રીતે, પણ હું નથી જાણતો કે એનો જનીન પ્રકાર આ હશે કે આ હશે. આઈધર ધીસ ઓર ધેટ, વી ડોન્ટ નો. ઓકે, તો હવે એનું સંકરણ કોની સાથે કરાવવાનું મેં કીધું તો યાદ કરો આગળના ફોર્મ્યુલામાં, તો કે એના પ્રચ્છન્ન લક્ષણ ધરાવતો જે સમયુગ્મી સજીવ એની સાથે કરાવવાનું. ઓકે, તો આનું પ્રચ્છન્ન લક્ષણ ધરાવતું હોય એટલે કે શુદ્ધતમ નીચો છોડ. શુદ્ધ નીચો છોડ એટલે તમે જાણો છો સ્મોલ ટી. એની સાથે આ છોડનું સંકરણ કરાવવાનું. તમને એમ થાય કે ખબર કેમ પડે, કેવી રીતના ખબર પડશે? શું કઈ નહીં મિત્રો, જો એનું પરિણામ શું મળે તો કે આના રેશિયા મળે, ઊંચો છોડ જો એનું પરિણામ છે ને આવું મળે ને 4:0:0 અથવા 4:0 રાખો, ખાલી 4:0 એવું પરિણામ મળે સંતતિમાં ઊંચા અને નીચાનો રેશિયો જો 4:0 પરિણામ મળે મિત્રો, તો અનનોન જે છે ને, અનનોન શું હશે ખબર? unknown will be capital T capital. એટલે કે સમયુગ્મી પ્રભાવી હશે, સમયુગ્મી પ્રભાવી જનીન ધરાવતા હશે, કેપિટલ T કેપિટલ. જો પરિણામ આના કરતા ઉલટું મળે મિત્રો, રેસિપ્રોકલ જેને કહી શકાય, 0:4 તો પણ પરિણામ તમે જાણો છો તો શું હશે?
પણ કેવા પ્રચ્છન્ન. અને જો પરિણામ અડધું અડધું મળે 50-50 એટલે કે 1:1 બરોબર, આમ તો 2:2 મળે મિત્રો, પણ એને સામાન્ય લેતા 1:1 કહી શકાય. સરખું મળે પરિણામ તો આવું હશે, એ પણ હાફ હાફ હશે એટલે કે વિષમ યુગ્મી. બરોબર છે, હિટ્રોઝાઇગસ હશે. રાઈટ મિત્રો? તો જુઓ, પરિણામના આધારે અનનોન નો જીનોટાઇપ તમે જાણી શકો. જો પરિણામ 4:0 હશે, બરોબર, બધા જ ઊંચા હશે, એક પણ નીચો નહીં, તો સમયુગ્મી પ્રભાવી હશે અનનોન પ્લાન્ટ. જો પરિણામ 0:4 એટલે કે બધા જ છોડ નીચા હશે, તો અનનોન નો જીનોટાઇપ સ્મોલ t એટલે કે સમયુગ્મી પ્રચ્છન્ન હશે મિત્રો. અને જો પરિણામ 50-50% હશે મિત્રો, એનો મતલબ છે કે અનનોન પ્લાન્ટ જે છે એ કેવું જનીન ધરાવે છે? રાઈટ, વિષમ યુગ્મી. એક કેપિટલ T જનીન હાજર, એક સ્મોલ t જનીન હાજર. રાઈટ મિત્રો? હવે જરા આ પરિણામ જે છે એની સાથે તમે સહમત છો કે નહીં એના માટે પણ જોઈ લઈએ. જુઓ અહીંયા બાજુમાં સેજ આની ચકાસણી કરવા માટે જોઈ લઈએ. ફોર એક્ઝામ્પલ, માનો કે આ શુદ્ધતમ ઊંચો છોડ છે મિત્રો, અને મેં તમને કીધું કે એનું પરિણામ 4:0 આવશે. આવે છે કે નહીં જોઈ લો. કેપિટલ TT આપણે અનનોન કેપિટલ TT મળી ગયા, એનું ક્રોસિંગ સ્મોલ TT સાથે કરો મિત્રો, એટલે શું મળે પરિણામ? F1 પેઢી જે છે ઓફસ્પ્રિંગ એ શું મળે? કેપિટલ T સ્મોલ t, કેપિટલ T સ્મોલ t, કેપિટલ T સ્મોલ t, કેપિટલ T. જો મિત્રો અહીંયા બધા છોડ કેવા મળ્યા? બધા જ ઊંચા છે મિત્રો, બધા જ ઊંચા, એક પણ નીચો નહીં. તો અનનોન શું હોવું જોઈએ? કેપિટલ T છે. પરિણામ તમારી નજર સમક્ષ. રાઈટ છે મિત્રો? એવી જ રીતે તમને હજી ડાઉટ હોય તો આ બધાને મૂકતા જાઓ, અનનોન ને આની સાથે સંકલન કરાવતા જાઓ અને પરિણામ તમને આ મળશે. ઓકે, તો ભાઈ સમજતા તમે ડાબા બરાબર જબાન, જબા બરાબર ડાબા કરી હશો. બરોબર? ઓકે, હવે તો કસોટી સંકલન તમે બહુ સારી રીતે ભણી લીધું. હવે કઈ એમાં એના કરતા વધુ ડીપમાં જવાની જરૂર પણ નથી. હવે એના ડીપમાં કઈ છે નહીં. ઓકે, હવે આપણે જોવાના છીએ બેક ક્રોસ. બેક ક્રોસ મિત્રો, બેક ક્રોસ એટલે શું મિત્રો? કઈ નહીં, બેક ક્રોસ નો સામાન્ય ફોર્મ્યુલા યાદ રાખી નાખો. ઓફસ્પ્રિંગ્સ નું સંકરણ કોઈ એક પેરેન્ટ સાથે એની વન પેરેન્ટ. ઓફસ્પ્રિંગ નું સંકરણ કોઈ પણ એક પેરેન્ટલ છોડ સાથે એટલે કે સંતતિનું સંકરણ કોઈ એક પિતૃ સાથે કરાવવામાં આવે તો એ શું છે? બેક ક્રોસ છે. એ કોઈ પિતૃ તરીકે નર સાથે પણ કરાવી શકો, માદા સાથે પણ કરાવી શકો. બરાબર છે? તો એને બેક ક્રોસ કહેવાય. અને ત્રીજું છે મિત્રો રેસિપ્રોકલ ક્રોસ. એટલે શું મિત્રો? તો કે એક વખતના સંકરણમાં પ્રથમ સંકરણમાં જેને માદા તરીકે પસંદ કરે તેને પછીના સંકરણમાં નર તરીકે લે. એટલે શું મળી ગયું? તો કે વટાણાના છોડની અંદર ફોર એક્ઝામ્પલ પ્લાન્ટ A છે, એક વટાણાનો છોડ છે, અને બીજો પ્લાન્ટ B છે, એ બી વટાણાનો છોડ છે. પ્લાન્ટ A ના પ્રથમ પ્રયોગમાં પ્રથમ સંકરણમાં આપણે પ્લાન્ટ A ના નર જન્યુ લીધા, પ્લાન્ટ B ના માદા જન્યુ લીધા. તો પછીના સંકરણમાં શું કરવાનું? ઊંધું કરી નાખવાનું. શું? તો કે પ્લાન્ટ A ના માદા જન્યુ લેવાના અને પ્લાન્ટ B
ના નર જન્યુ લેવાના. સમજાય છે મિત્રો? ચલો લખી દો તમને એટલે જરાક કોઈ ડાઉટ ન રહે. ફોર એક્ઝામ્પલ, પ્રથમ સંકરણમાં આપણે પ્લાન્ટ A છે, પ્લાન્ટ A, પ્લાન્ટ B, બરાબર? આ પિતૃ તરીકે છે. તો જો તમે આના નર જન્યુ લેતા હો, આના નર જન્યુ અને આના માદા જન્યુ લેતા હો, તો પછીના સંકરણમાં શું કરવાનું મિત્રો? આના કરતા ઉલટું. પછીના સંકરણની અંદર A ના માદા જન્યુ લેવાના અને B ના નર. સમજાય છે મિત્રો? એટલે જ એનું નામ છે રેસિપ્રોકલ. ઓકે, તો અહીંયા આ શબ્દ બી આપણે સમજી ગયા. હવે વાત આવે છે ઇનકમ્પ્લીટ ડોમિનન્સ મિત્રો. બહુ જ સરસ ટોપિક છે, અપૂર્ણ પ્રભુતા મિત્રો. આ ટોપિક એટલો મજાનો છે, નીટ માટે મોસ્ટ આઈએમપી છે. એના એક્ઝામ્પલ્સ જે છે એ તમારી ટેક્સ્ટબુકમાં નથી આપેલા મિત્રો, એટલે પેન અને પેપર લઈને જ બેઠેલા છો તો સાથે સાથે લખી નાખજો, અથવા આ વિડિયોને ફરીથી જ્યારે જોવો ત્યારે એના એક્ઝામ્પલને એડ કરી દેજો, કારણ કે તમારી ટેક્સ્ટબુકમાં નથી આપેલા. મિત્રો આ જનિક વિદ્યા ની અંદર અને મારી પાસે ભણે છે એ લોકોને ખ્યાલ છે, આપણે હંમેશા એવું કરાયું છે ટેક્સ્ટબુક જે છે એની સાથે સાથે જેટલા લખેલા પાના એટલા કોરા પાના એડ કરાવેલા છે. અને ઘણાને ખ્યાલ હશે કે સર લખેલા કરતા પેલા જે કોરા પાનામાં લખી છે એની જાજુ થઈ જાય છે. મૂંઝાતા નહીં મિત્રો, એ બેઝિક છે, એને સમજવાનું છે. ઇટ્સ અ સાઉન્ડ નોલેજ, અને જેની પાસે સાઉન્ડ નોલેજ હશે, ગ્રાસરૂટ લો લેવલ, મેં તમને કીધું હતું પાયાનો તળિયાનો સિદ્ધાંત જે છે, જે આ તળિયાથી સમજશે ને મિત્રો જીનેટિક્સ, એ પોતાની મુઠ્ઠીમાં કરી લેશે. તો હવે ઇનકમ્પ્લીટ ડોમિનન્સ, અપૂર્ણ પ્રભુતા, એને સમજીએ. સાવ સહેલું છે મિત્રો. ઇનકમ્પ્લીટ ડોમિનન્સ જેને તમારી ટેક્સ્ટબુકમાં અપૂર્ણ પ્રભુતા. મિત્રો અપૂર્ણ પ્રભુતા એટલે શું? અને સાથે સાથે જો એક ટોપિકની ચર્ચા કરીશ, કોડોમિનન્સ, સહપ્રભાવિતા, સહપ્રભુતા. કોડોમિનન્સ અને ઇનકમ્પ્લીટ ડોમિનન્સ, આ બંને વચ્ચે એક પાતળી ભેદ રેખા છે મિત્રો. શું છે હમણાં? ઇનકમ્પ્લીટ ડોમિનન્સ, અપૂર્ણ પ્રભુતા એટલે એવું મિત્રો, ફોર એક્ઝામ્પલ રાતરાણી, તમે લોકો રાતરાણી જોઈ છે અને એને અંગ્રેજીની અંદર મિરાબિલિસ જલાપા અથવા તો 4 o'clock પ્લાન્ટ કહેવાય છે મિત્રો. હા, 4 o'clock પ્લાન્ટ. કેમ? તો કે સાંજ થાય પછી, બરાબર, એના પુષ્પો ખીલે છે, એની સુગંધ બહુ સરસ હોય છે મિત્રો. તો એ રાતરાણીના પુષ્પોમાં હકીકતે રાતરાણી 2 પ્રકારની નહીં, 3 પ્રકારના હોય. સફેદ પુષ્પ આપતી હોય એવો રાતરાણીનો છોડ હોય, લાલ પુષ્પ આપે એવો રાતરાણીનો છોડ હોય. જો આ લાલ અને સફેદનું સંકરણ કરાવો ને મિત્રો, તો ગુલાબી પુષ્પ આપતો છોડ બને. હવે જો અહીંયા મેન્ડેલેનો નિયમ તૂટતા જાય છે. હવે બાપાની વાતોને એના પછીની જે પેઢીઓ છે એ ખંડન કરતા જાય છે, અને આ સર્વથા સાર્વત્રિક નિયમ છે મિત્રો. મહાભારત જોતા હશો તમે ઘરે બેસીને, જે પૂર્વજોએ નિયમો બનાવ્યા એની પછીની પેઢી તોડતી જાય, નવા નિયમ બનાવતી જાય. એ જ અહીંયા પણ છે મિત્રો. મેન્ડલે જે વાત કરેલી, શું કરેલી, તો કે ભાઈ બે હોય, લાલ અને સફેદ, તો એના પછીની પેઢી કાં તો લાલ થાય કાં તો સફેદ થાય, એના પિતૃ જેવી હોય, તો લક્ષણ ના હોય. પણ અહીંયા તમને જોવા મળશે મિત્રો કે આ તો બેનું મિક્સઅપ થયું. અને યાદ કરો મિત્રો, મુક્ત વિશ્લેષણનો નિયમ આજ લેક્ચરમાં આપણે જોઈ ગયા. એમાં કીધું હતું કે બે કોઈ પણ વિરોધાભાસી લક્ષણ ધરાવતા જનીન છે મિશ્રિત થયા વિના સ્વતંત્ર રહેતા હોય. મિત્રો અહીંયા ખંડન થાય છે એના નિયમ, અહીંયા મિશ્રિત થઈ જાય છે. લાલ અને સફેદ ભેગું કરો ગુલાબ, બરાબર. પણ વળી ઘણા વિચાર આવતો છે, સર માણસને એવું થાય કે સફેદ એટલે કે યુરોપિયન છોકરો હોય અને કોઈ એકદમ વેસ્ટ ઇન્ડિઝ કે એ બાજુની કોઈ ફિમેલ હોય અને એમના છોકરા ચટાપટા વાળા થાય, એવું ન હોય. એટલે ચાલો આપણે આગળ વધીએ. હવે અપૂર્ણ પ્રભુતા. અપૂર્ણ પ્રભુતા એટલે શું? તો કે અપૂર્ણ પ્રભુતામાં હું તમને આ બે એક્ઝામ્પલ એક સાથે આપીશ. એના એક્ઝામ્પલ તરીકે છે મિત્રો
મિરાબિલસ જલાપા અથવા એને 4 o'clock પ્લાન્ટ બી કહે છે 4 o'clock ગુજરાતીમાં મિત્રો રાતરાણીનો છોડ બીજી વાત છે મિત્રો બીજું એક એક્ઝામ્પલ આ એક એક્ઝામ્પલ છે બીજું એક્ઝામ્પલ સેમ જ છે એટલે બે હારે હારે ભણી લઈએ બેમાં એક જ ઘટના ઘટે છે એક છે મિરાબિલિસ જલાપા 4 o'clock પ્લાન્ટ એટલે કે રાતરાણીનો છોડ અને બીજું એક્ઝામ્પલ છે એન્ટીરાઇનમ પ્લાન્ટ આ એન્ટીરાઇનમ પ્લાન્ટ એટલે શું મિત્રો તો કે એને સ્નેપડ્રેગન મિત્રો આટલા બધા નામ તમને ટેક્સ્ટબુકમાં નહીં હોય યાદ રાખજો સ્નેપડ્રેગન પ્લાન્ટ અથવા ડોગ ફ્લાવર જોજો હરીના નામ જ 1000 છે એવું નથી કેટલી વનસ્પતિના 1000 નામ છે તો કે એન્ટીરિનમ પ્લાન્ટ અથવા સ્નેપડ્રેગન પ્લાન્ટ અથવા તો ડોગ ફ્લાવર પ્લાન્ટ રાઈટ મિત્રો આ બંને વનસ્પતિ ઓકે એન્ટીરાઇનમ પ્લાન્ટ જે છે એન્ટીરાઇનમ કયો ડોગ ફ્લાવર કયો સ્નેપડ્રેગન પ્લાન્ટ કયો ત્રણેય એક છે અહીંયા મિરાબિલિસ જલાપા કયો 4 o'clock પ્લાન્ટ કયો કે રાતરાણીનો છોડ ત્રણેય એક છે આ બંને એક્ઝામ્પલ એક સાથે એટલા માટે લઉં છું મિત્રો કારણ કે આ બેમાં થતી ઘટના જે છે ને એક સરખી છે બંનેમાં ઘટતી ઘટનાઓ જે છે એક સરખી છે કેવી ઘટના છે મિત્રો તો કે જુઓ આમાં લાલ પુષ્પ ધરાવતા છોડનું પિતૃ પી તરીકે લાલ પુષ્પ ધરાવતો છોડ એટલે કે સંયુક્તની હોય કેપિટલ આર લાલ પુષ્પ ધરાવતો છોડ એનું સંકરણ સફેદ પુષ્પ ધરાવતા પણ મિત્રો અહીંયા હું બંને પ્રભાવી છે પણ અપૂર્ણ છે માટે સ્મોલ r ની જગ્યાએ તમારી ટેક્સ્ટબુકમાં જે આપ્યો છે એ શબ્દનો ઉપયોગ કરું તો સામાન્ય રીતે જીનેટિક્સનો નિયમ એવો છે કે એક જે નિયમ હોય પ્રભાવી તો પ્રચ્છન્ન જે છે ને એનો સ્મોલ લેટર લેવાનો પરંતુ અહીંયા એનું ખંડન થાય છે રાઈટ તો સફેદ પુષ્પ ધરાવતો છોડ હોય એમની સાથે સંકરણ કરું મિત્રો તો પરિણામી પેઢી F1 જે છે એ શું મળે તમે જાણો છો આના કોઈ પણ જન્યુ છે એ કેવા હોય આના કોઈ પણ જન્યુ છે એ શું ધરાવતો હોય W તો મળતી F1 પેઢી RW થાય મિત્રો હા કે ના તો આ RW એ બધા તમને મેન્ડેલેનો જો નિયમ યાદ આવતો હોય મિત્રો તો તમને એવો પ્રશ્ન થાય કે મેન્ડેલે તો આવું કીધું હતું કે કાં તો એ લાલ હશે ને કાં તો સફેદ હશે પરંતુ મિત્રો અહીંયા એના નિયમનું ખંડન થાય છે હું તમને એ તો કહું છું અહીંયા મેન્ડેલેનો નિયમ તૂટે છે અને F1 પેઢી કેવી મળે છે ખબર મિત્રો ગુલાબી પુષ્પ ધરાવતી એની ઓફસ્પ્રિંગ્સ જે છે F1 પેઢી જે છે એ સંતતિ ગુલાબી પુષ્પ ધરાવતા છોડ ઉત્પન્ન કરે છે હવે આ F1 પેઢીનું સ્વફલન કરાવતા તમે જાણો છો F2 પેઢી પ્રાપ્ત થાય મિત્રો શું કરવાનું F1 પેઢીનું સ્વફલન અને જે પરિણામ પ્રાપ્ત થાય મિત્રો એ આવું હશે આ R ની સાથે R W WR અને WW મિત્રો હવે તમે કહી શકશો આ બે છોડ કેવા ગુલાબી આ લાલ આ સફેદ મિત્રો પરિણામ તમારી નજર સમક્ષ છે 1:2:1 એટલે કે 50% છોડ એના પિતૃને મળતા નથી એટલે આ જે મૂળભૂત પિતૃ હતા એને મળતા નથી આવતા પણ એના F1 પેઢીના જે પિતૃ છે એને મળતા આવે છે એટલે કે 50% ગુલાબી 25% લાલ 25% સફેદ મિત્રો આ સેમ ઘટના આખી ઘટના જે છે એક જ સરખી આ રાતરાણીના છોડ કયો તો બી ભલે અને આ ડ્રેગન ફ્લાવર પ્લાન્ટ કયો તો બી ભલે આ બંનેમાં થાય છે રાઈટ મિત્રો
હજી એક અપૂર્ણ પ્રભુતાનું ત્રીજું એક્ઝામ્પલ છે મિત્રો, અને એ છેલ્લું એક્ઝામ્પલ આજે આપણે સમજી લઈએ. ઓકે, તો એ એક્ઝામ્પલ કયું જુઓ. ઓકે, આજના ટોપિકમાં છેલ્લું જ એક્ઝામ્પલ છે, પછી એક ટોપિક બાકી રહી જાય છે, પણ એ કોડોમિનન્સ આપણે એના પછીનામાં જોઈશું. ઓકે, ચાલો. ટાઈમ થઈ ગયો છે મિત્રો, એટલે ચાલો છેલ્લું એક એક્ઝામ્પલ જોઈએ આપણે. અપૂર્ણ પ્રભુતા. જી હા મિત્રો, અપૂર્ણ પ્રભુતાનું જ છેલ્લું એક્ઝામ્પલ એ પ્લાન્ટ નથી, એનિમલ છે. એન્ડાલુસિયન. એન્ડાલુસિયન જે છે, એન્ડાલુસિયન મરઘી છે, ફાઉલ છે મિત્રો. ઓકે, તો એન્ડાલુસિયન ફાઉલ એને કહેવાય, અને મરઘી પણ કહીએ આપણે ગુજરાતી. એન્ડાલુસિયન મરઘી, એન્ડાલુસિયન ફાઉલ જે છે, એની અંદર આવું થાય છે મિત્રો, એના પિતૃ તરીકે સફેદ પીછા ધરાવતા મરઘાને કે મરઘી લઈએ, એનું કાળા પીછા ધરાવતા મરઘા કે મરઘી સાથે સંવનન કરાવતા પરિણામી પેઢી F1 શું મળે ખબર છે મિત્રો? ફોર એક્ઝામ્પલ, આ સફેદ માટે આપણે WW જનીન લઈએ, કાળા માટે બ્લેક BB જનીન લઈએ, તો WB એવું પરિણામ પ્રાપ્ત થાય. અને આ પરિણામી સંતતિ મિત્રો કેવી મળશે ખબર છે? બ્લુ. ભલે ભૂખરા બ્લુ હશે, આછા બ્લુ હશે, પરંતુ સફેદ અને કાળા પીછા તો નહીં ધરાવતા હોય, એની ઓફસ્પ્રિંગ બ્લુ રંગના, આસમાની બ્લુ ટાઈપના હશે, ભૂખરા બ્લુ, એવા રંગના પીછા ધરાવતી સંતતિ હશે મિત્રો. છે ને મિત્રો અપૂર્ણ પ્રભુતા? તો મિત્રો અપૂર્ણ પ્રભુતા એટલે શું? તો કે પિતૃઓના બંને જનીનો પોતાની સંતતિમાં મિશ્રિત લક્ષણ આપે છે મિત્રો. મિશ્રિત એટલે કેવા? તો કે લાલ ને સફેદ તો એ બેનું મિશ્ર થઈને આપે, ગુલાબી. મિશ્રિત એટલે કેવા મિત્રો? તો કે સફેદ ને કાળા મિશ્રિત થઈને આપે ભૂખરા વાદળી રંગના, બ્લુ રંગના લક્ષણ. સમજાય મિત્રો? અપૂર્ણ પ્રભુતા એટલે, ફરીથી કહું છું, આ વ્યાખ્યાને સમજજો. અપૂર્ણ પ્રભુતા એટલે પિતૃઓ પોતાના બંને પિતૃઓના લક્ષણોને મિશ્રિત થઈને એના પછીની પેઢીમાં લક્ષણોને અભિવ્યક્તિ કરે. છેલ્લી ખાલી વાત કહેતો જાવ, સહપ્રભાવિતા એટલે શું ખબર છે મિત્રો? સહપ્રભાવિતા એટલે બંને પિતૃઓના લક્ષણો F1 પેઢીમાં જોવા તો મળે, પરંતુ મિશ્રિત થયા વિના. જેમ કે આપણે ભારતની અંદર આવી તમે ગાય જોઈ હશે કે જેની રૂવાટી લાલ રંગની રૂવાટી હોય, અને આ માથા પાસે, પૂંછડા પાસે, એની પીઠ ઉપર સફેદ રૂવાટી હોય મિત્રો. આને નવ ચાંદની કહેવાય મિત્રો. નવ જગ્યાએ સફેદ ડાઘ હોય, મીન્સ સફેદ સ્પોટ હશે. લાલ રંગની રૂવાટી પર સફેદ રંગની રૂવાટીઓ વચ્ચે એવા ધબ્બા જોવા મળે. ઓકે મિત્રો, એનો મતલબ કે કોઈ સફેદ ખૂંટ હોય અને લાલ ગાયની સાથે સંકરણ કરાવો મિત્રો, તો એની F1 પેઢી છે ને ગુલાબી નથી મળતી હો મિત્રો. એની F1 પેઢી કેવી મળે? તો કે એમાં લાલ રૂવાટી હોય અને કોઈ જગ્યાએ સફેદ રૂવાટી પણ હોય. એટલે કે લાલ રંગની રૂવાટી ઉપર સફેદ દાગ, એ દાગ अच्छे लगते हैं, બરોબર ને? તો આ છે સહપ્રભાવિતાનું એક્ઝામ્પલ મિત્રો. ને આવી ગાય, આવી ભેંસ બી તમે જોઈ હશે કે કાળા રંગની રૂવાટી પર સફેદ રંગના સ્પોટ્સ હોય, બરોબર છે મિત્રો? તો એ જે છે ને એ કોડોમિનન્સ, સહપ્રભાવિતાનું એક્ઝામ્પલ છે મિત્રો. સહપ્રભાવિતાને આપણે લેટર ઓન ડિસ્કસ કરશું મિત્રો. આજે ઇનકમ્પ્લીટ ડોમિનન્સ, ફેસ્ટ ક્રોસ, રેસિપ્રોકલ ક્રોસ, બેક ક્રોસ, બરોબર? એ બધી મેથડ જોઈ ગયા. ટાઈમ હવે પૂરો થઈ રહ્યો છે. ઓકે મિત્રો, સારું, કાલે મળીશું. આજે જે કંઈ ચાલ્યું છે એને ફરીથી વિડિયો નાખો, જોજો, રિવાઇઝ કરજો, પછી ટેક્સ્ટ બુકને વાંચજો. વાંચીને એક એક્ઝામ્પલને સમજતા જજો. આમાં મેં જે વધારાના બધા જે છે એન્ડાલુસિયન ફોલ ને બધા, બરોબર, અથવા એન્ડાલુસિયન ચિકન બી કહેવાય,
એ જે છે એના વિશે તમે એક એક્ઝામ્પલ જે છે ને નોટ ડાઉન કરી લેજો મિત્રો. આપણે જે લખાવતા હોય છે એવી રીતના, બરોબર, અને એને વારે વારે વાંચી પાકા કરજો, સમજતા રહેજો. ઓકે, અને આ વિષયની સાથે આગળ ને આગળ એક ફ્લો ની અંદર વહેતા રહેજો, વિચારતા રહેજો, અભ્યાસ કરતા રહેજો મિત્રો. નમસ્કાર. ગુડ બાય.